ગુજરાતમાં છેલ્લા 2-3 દિવસથી વરસાદી માહોલ સર્જાયો છે. ગુરુવારે રાજ્યમાં 140 કરતાં વધુ તાલુકાઓમાં વરસાદ થયા બાદ આજે શુક્રવારે પણ રાજ્યમાં કુલ 161 તાલુકામાં સાર્વત્રિક વરસાદ વરસતા ચોર તરફ ઠંડક પ્રસરી ઉઠી છે. આજે દિવસ દરમિયાન સવારે 6 વાગ્યાથી લઈ સાંજના 8 વાગ્યા દરમિયાન 30 જેટલા તાલુકાઓમાં 2 ઇંચથી લઈ 7.5 ઇંચ સુધીનો વરસાદ વરસ્યો હતો. જેમાં આણંદ જિલ્લામાં તાલુકામાં વહેલી સવારે 6 થી 10 વાગ્યા સુધી 4 કલાકમાં સતત 7 ઇંચ વરસાદ પડતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. ચોમાસું ધીમે ધીમે આગળ વધતા સમગ્ર ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં 121 તાલુકામાં નોંધપાત્ર વરસાદ નોંધાયો છે. જેમાં સૌથી વધુ નવસારી ગણદેવીમાં 6 ઇંચ વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગે વરસાદને લઈ રેડ એલર્ટ જાહેર કર્યું છે. છેલ્લા 24 કલાકમાં 121 તાલુકામાં નોંધપાત્ર વરસાદ નોંધાયો છે. વલસાડ અને પારડીમાં 5-5 ઇંચ વરસાદ પડ્યો છે. શુક્રવાર સવાર સુધીમાં આણંદમાં 13 ઇંચ વરસાદ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. આણંદમાં વરસાદના આગમનથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા નાગરિકોને ભારે હાલાકી ઊભી થઈ છે.